નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું CMVR 1989 છે તેના અલગ અલગ MCQ જોવાના છે। ટોટલ 20 MCQ છે મિત્રો। તો આ 20 MCQ માંથી તમારા 14 MCQ જે છે તે સાચા પાડવા જરૂરી છે। અને મિત્રો આની પહેલા ટેસ્ટ 1 અને 2 જે છે તે પણ અપલોડ થઈ ચૂકેલી છે। જો આપને જોવાની બાકી હોય તો તે પણ જોઈ લેશો મિત્રો। આવનારી RTO ની એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે। ઓકે મિત્રો, તો આ વિડીયો જે છે આપ કમ્પ્લીટ જોતા રહેશો અને મિત્રો તમારા કોઈ પણ સજેશન હોય તો પણ કોમેન્ટમાં જરૂર જણાવશો। તો મિત્રો શરૂઆત કરીએ આજના વિડીયોની। તે પહેલા મિત્રો હજુ સુધી જો આપને કેડી સોનાગરા YouTube ચેનલ જે છે તેને સબસ્ક્રાઇબ ન કરી હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી સબસ્ક્રાઇબ કરી લેશો। ત્યારબાદ બાજુમાં આવતા બેલ આઇકોન જે છે તેના ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓલ કરી લેશો એટલે જ્યારે પણ આમનો વિડીયો અપલોડ કરી તમને નોટિફિકેશન મળતી રહે। મિત્રો અમારી ચેનલ પરથી ગુજરાત સરકારની તમામ યોજનાઓ વિશેની માહિતી મળતી રહેશે। અલગ અલગ એક્ઝામ મટીરિયલ, વિદ્યાર્થીઓ માટે યોજના, રાશન લગતી જે પણ યોજનાઓ છે તેના વિશેની માહિતી મળતી રહેશે। તો મિત્રો હવે શરૂઆત કરી આજના વિડીયોની। તો આજે આપણે વાત કરીશું CMVR 1989 છે તેના અલગ અલગ ચેપ્ટર જે છે તેના ક્વેશ્ચન જોવાના છે। ચેપ્ટર 2, 3 અને 4 ના અલગ અલગ ક્વેશ્ચન જોશી। તો મિત્રો શરૂઆત કરી પહેલો ક્વેશ્ચન આપ જોઈ શકાય છે કે ભાઈ હુ ઇઝ એઝમ્પ્ટ ફ્રોમ ધ રજિસ્ટ્રેશન ઓફ મોટર વ્હીકલ। ઓકે, તો મોટર વ્હીકલ જે છે તેનું રજિસ્ટ્રેશન કોને કરાવવું પડશે નહીં। ઓકે, તો કોને બાકાત રાખવામાં આવેલું છે કે તે રજિસ્ટ્રેશન નહીં કરાવે મોટર વ્હીકલનું તો પણ ચાલશે। તો મિત્રો આ જે ક્વેશ્ચન છે તેનો સાચો જવાબ શું આવશે? તો આ જે ક્વેશ્ચન છે તેનો સાચો જવાબ આવશે કે ભાઈ ડીલર। ઓકે, તો ડીલરને જ્યારે પણ કોઈ પણ વ્હીકલ લેતા હોય છે ત્યારે પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું હોતું નથી। ઓકે, તો આનો સાચો જવાબ શું આવશે? ડીલર। નેક્સ્ટ ક્વેશ્ચન આપ જોઈએ તો એન એપ્લિકેશન ફોર ધ ગ્રાન્ટ ઓર રિન્યુઅલ ઓફ એ ટ્રેડ સર્ટિફિકેટ શેલ બી મેડ ઇન ધ ફોર્મ। ઓકે, તો આમાં કયું ફોર્મ જે છે તેનો ઉપયોગ કરવામાં આવશે કે એપ્લિકેશન કરવાની છે શેના માટે કે ભાઈ ગ્રાન્ટ ઓર રિન્યુઅલ ટ્રેડ સર્ટિફિકેટ। ઓકે, તો ડીલર હશે તેની પાસે શું હોય? ટ્રેડ સર્ટિફિકેટ હોય। ઓકે, તો તેને રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર હોતી નથી। તો આનો સાચો જવાબ શું આવશે? ફોર્મ નંબર 16 જે છે તેનો ઉપયોગ કરવામાં આવશે એપ્લિકેશન કરવા માટે। હવે મિત્રો આપ જોઈએ તો ટ્રેડ સર્ટિફિકેટ જે છે ટ્રેડ સર્ટિફિકેટ ગ્રાન્ટ ઓર રિન્યુ અંડર ધ રૂલ નંબર 35 રૂલ નંબર 35 પ્રમાણે ગ્રાન્ટ થાય છે અથવા રિન્યુ થાય છે। શેલ બી ઇન ધ ફોર્સ ફોર ધ પીરિયડ ઓફ ખાલી મંથ। એટલે કે આ જે ટ્રેડ સર્ટિફિકેટ છે તે કેટલા સમય માટે વેલિડ હોય છે? તો મિત્રો સાચો જવાબ શું આવશે? 12 મંથ માટે આ ટ્રેડ સર્ટિફિકેટ જે છે તે વેલિડ હોય છે। નેક્સ્ટ ક્વેશ્ચન आप જોઈએ તો where the registering authority refuse to issue, okay, refuse to issue or renew the trade certificate shall refund to applicant ખાલી જગ્યા ફી। એટલે કે જ્યારે પણ રજિસ્ટ્રિંગ ઓથોરિટી છે ટ્રેડ સર્ટિફિકેટ ઇસ્યુ કરવાની ના પાડે અથવા તો રિન્યુ ન કરે ત્યારે જે પણ એપ્લિકન્ટ જે છે તેને કેટલા પૈસા પાછા મળતા હોય એટલે કેટલી ફી જે છે તેઓ રિફંડ મળતી હોય છે। તો અલગ અલગ ઓપ્શન છે। તો મિત્રો આનો સાચો જવાબ શું આવશે? આનો સાચો આવશે 50%। ઓકે, 50% જે તેઓને જે ફી છે તે પાછી આપતા હોય છે એટલે કે રિફંડ મળતી હોય છે। આગળ આપ જોઈએ તો એની હોલ્ડર ઓફ ધ ટ્રેડ સર્ટિફિકેટ સેલ ડ્રાઈવ અ મોટર વ્હીકલ। ઓકે, તો હોલ્ડર છે હોલ્ડર ઓફ ધ ટ્રેડ સર્ટિફિકેટ સેલ સોરી મિત્રો એ ડિલિવર છે ડિલિવર અ મોટર વ્હીકલ ટુ ધ પરચેસર। એટલે કે કોઈ પણ ડીલર છે એ કોઈ પણ પરચેસર છે તેને વ્હીકલ આપે તો જે છે વિધાઉટ રજિસ્ટ્રેશન આપી શકે? યસ, નો, ઇમરજન્સી કન્ડિશન કે નોન? ઓકે, તો આમાં સાચો જવાબ શું આવશે કે ભાઈ કોઈ પણ કન્ડિશનની અંદર વિધાઉટ રજિસ્ટ્રેશન કર્યા વગર ડીલર છે તે પરચેસરને આપી શકશે નહીં। ઓકે, સાચો જવાબ શું આવશે? નો। નેક્સ્ટ આપ જોઈએ તો એન એપ્લિકેશન ફોર રજિસ્ટ્રેશન ઓફ મોટર વ્હીકલ શેલ બી મેડ ઇન ધ ખાલી જગ્યા ફોર્મ। ઓકે, તો એપ્લિકેશન કરવાની છે ઓકે વ્હીકલ જે છે તેના રજિસ્ટ્રેશન માટે તો કયું ફોર્મનો ઉપયોગ કરવામાં આવશે? અલગ અલગ ફોર્મ છે। તો આ જે ક્વેશ્ચન છે તેનો સાચો જવાબ શું આવશે? ફોર્મ નંબર 20। કયો ફોર્મ આવશે? ફોર્મ નંબર 20 જે છે તેનો ઉપયોગ કરવામાં આવશે એપ્લિકેશન શેના માટે? રજિસ્ટ્રેશન ઓફ મોટર વ્હીકલ। ઓકે, એપ્લિકેશન માટે। નેક્સ્ટ જોઈએ તો વિચ ફોર્મ ઇઝ યુઝ ફોર ઇસ્યુ અ સર્ટિફિકેટ ઓફ રજિસ્ટ્રેશન। ઓકે, તો ઇસ્યુ કરવું હોય એ તો કયું ફોર્મનો ઉપયોગ કરવામાં આવશે? ઓકે, તો આનો જવાબ આવશે આપણી પાસે અલગ અલગ ઓપ્શન છે 23A એન્ડ 23A એટલે કે સાચો જવાબ શું આવશે? બોથ બી એન્ડ સી। સાચો જવાબ શું આવશે? બોથ બી એન્ડ સી આ બંને જે ફોર્મ છે તેનો ઉપયોગ કરવામાં આવે છે ઇસ્યુ ઓફ ધ સર્ટિફિકેટ ઓફ રજિસ્ટ્રેશન। નેક્સ્ટ આપ જોઈએ તો વિચ ફોર્મ ઇઝ યુઝ ફોર સર્ટિફિકેટ ઓફ ફિટનેસ। મિત્રો આગળ આવે છે આ સર્ટિફિકેટ ઓફ ફિટનેસ માટે કયું ફોર્મ જે છે તેનો ઉપયોગ કરવામાં આવે છે? ઓકે, તો આ જે ક્વેશ્ચન છે સર્ટિફિકેટ ઓફ ફિટનેસ માટે કયું ફોર્મ આવશે? તો ફોર્મ નંબર 38 કયો આવશે? ફોર્મ નંબર 38 જે છે તેનો ઉપયોગ કરવામાં આવશે। નેક્સ્ટ આપ જોઈએ તો એવરી રજિસ્ટ્રિંગ ઓથોરિટી શેલ કીપ ઇન ધ ફોર્મ ખાલી જગ્યા અ પરમેનન્ટ રજિસ્ટ્રેશન ઓફ મોટર વ્હીકલ રજિસ્ટર। ઓકે, આનો સાચો જવાબ શું આવશે? એવરી રજિસ્ટ્રિંગ ઓથોરિટી જે છે શેલ કીપ ઇન ધ ફોર્મ એટલે કયા ફોર્મની અંદર પરમેનન્ટ રજિસ્ટર ઓફ મોટર વ્હીકલ રજિસ્ટર હોય છે।
ઓકે, તો સાચો આવશે ફોર્મ નંબર 24 ની અંદર પરમેનન્ટ રજિસ્ટર હોય છે. કેવું હોય છે રજિસ્ટર? પરમેનન્ટ રજિસ્ટર ઓફ ધ વ્હીકલની અંદર ફોર્મ નંબર 24 ની અંદર રજિસ્ટર કરતા હોય છે. આગળ આપણે જોઈએ તો પ્લેટ shall be suitable for hot stamping and reflective sheet has to be guaranteed for the imperishable nature for the minimum ખાલી જગ્યા year. તો સાચો શું હશે? મિનિમમ 5 year. કેટલા વર્ષ માટે આપશે? કે 5 વર્ષ માટે તમને આની જે છે હોટ સ્ટેમ્પિંગ જે છે તે સુટેબલ કહેવામાં આવે છે કે આ 5 વર્ષ સુધી આ કોઈ પણ આમાં પ્લેટની અંદર કોઈ પણ કંઈ થશે નહીં. ઓકે, તો કેટલા જ આવશે? 5 year. નેક્સ્ટ આપ જોઈએ તો પ્લેટ શુડ બી બિયર ઇન ધ લેટર. ઓકે, તો લેટર જે છે પ્લેટ છે નંબર પ્લેટ એમાં એક આ લેટર જોયો હશે IND. ઓકે, નવી નંબર પ્લેટ જે છે તેની અંદર જોયો હશે IND. ઇન ખાલી જગ્યા કલર હશે. કયા કલરમાં હશે? ઓન ધ ખાલી એક્સ્ટ્રીમ ખાલી જગ્યા સેન્ટર. ઓકે, રાઇટ સેન્ટર કઈ જગ્યા ઓફ ધ પ્લેટ એન્ડ ધ લેટર શુડ બી ખાલી જગ્યા સાઇઝ ઓફ ધ લેટર મેન્શન ઇન ધ રૂલ નંબર 51. ઓકે, તો આપણી પાસે અલગ અલગ 4 ઓપ્શન છે. આમાંથી તમે તમારો સાચો જવાબ જે છે તે સિલેક્ટ કરી લીધો હશે. તો આ જે ક્વેશ્ચન છે તેનો સાચો જવાબ આવશે કયા કલરમાં હોય છે? આ જે લેટર છે તે જે આપણે ચક્ર કહેતા હોય છે તે બ્લુ કલરમાં હોય છે. લેફ્ટ સેન્ટર એટલે કે લેફ્ટ સાઈડ અને 1/4. ઓકે, કેટલી સાઇઝ હોય છે? 1/4 જેટલી સાઇઝ હોય છે. નેક્સ્ટ આપ જોઈએ તો નંબર પ્લેટ જે છે શેલ બી પ્રોટેક્ટ અગેન્સ્ટ ધ કાઉન્ટર જે છે ફટિંગ બાય એપ્લાઇંગ ખાલી જગ્યા બેઝ હોલોગ્રામ એપ્લાય બાય ધ સ્ટેમ્પિંગ. ઓકે, તો આમાં સાચો જવાબ શું આવશે? કયા પ્રકારનું હોલોગ્રામ બેઝ હોલોગ્રામ હોય છે? ક્રોમિયમ બેઝ હોલોગ્રામ હોય છે, પ્લેટિનિયમ બેઝ હોલોગ્રામ હોય છે, પછી કોલ્ડ વર્ક હોય છે કે કોલ્ડ સ્ટેમ્પિંગ હોય છે કે હોટ સ્ટેમ્પિંગ. ઓકે, તો આપણે ખબર હોવી જોઈએ કે ભાઈ એ જે છે પ્લેટ જે છે તેમાં ક્રોમિયમ બેઝ શું છે? ક્રોમિયમ બેઝ હોટ સ્ટેમ્પિંગ જે છે તે કરવામાં આવતું હોય છે. નેક્સ્ટ આપ જોઈએ તો વોટ ઇઝ ધ સાઇઝ ઓફ નંબર પ્લેટ ફોર ધ 2 and 3 વ્હીલર. ઓકે, 2 અને 3 વ્હીલર છે તેની નંબર પ્લેટ છે તેની સાઇઝ શું છે? ઓકે, તો આનો સાચો જવાબ શું હશે? 2 વ્હીલર અને 3 વ્હીલર છે તેની નંબર પ્લેટની સાઇઝ જોઈએ તો મિત્રો આ જે છે તે પાછળની સાઈડમાં તમે જે પણ નંબર પ્લેટ જોતા હશો તેની સાઇઝ છે એટલે કે 200 × 100 mm. 200 × 100 mm. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો વોટ ઇઝ ધ સાઇઝ ઓફ ધ નંબર પ્લેટ ઓફ LMV. ઓકે, તો લાઇટ મોટર વ્હીકલ હોય છે તેની નંબર પ્લેટની સાઇઝ શું હોય છે? આનો સાચો જવાબ શું હશે? તો આવશે 340 થી લઈ અને 200 mm સુધીની હોય છે. નેક્સ્ટ આપ જોઈએ તો વોટ ઇઝ ધ સાઇઝ ઓફ નંબર પ્લેટ ઓફ પેસેન્જર કાર. ઓકે, તો પેસેન્જર કાર છે તેની કેટલી નંબર પ્લેટની સાઇઝ હોય છે? 500 × 120. 500 × 120. વોટ ઇઝ ધ સાઇઝ ઓફ નંબર પ્લેટ ફોર ધ મીડિયમ કોમર્શિયલ વ્હીકલ અને હેવી કોમર્શિયલ વ્હીકલ અને જોઈએ તો ટ્રેલર કોમ્બિનેશન. ઓકે, તો આનો સાચો જવાબ શું આવશે? આનો સાચો જવાબ આવશે 340 × 200 mm. 340 × 200 mm. જે છે સાઇઝ ઓફ રજિસ્ટ્રેશન પ્લેટ ફોર એગ્રીકલ્ચરલ ટ્રેક્ટર. મિત્રો આ એગ્રીકલ્ચર ટ્રેક્ટર છે અને જોઈએ તો ફ્રન્ટ એન્ડ રિયર શું આપ્યું છે? ફ્રન્ટ અને રિયર જે છે તેમાં એગ્રીકલ્ચર ટ્રેક્ટર છે તેની નંબર પ્લેટની સાઇઝ શું હોય છે? તો મિત્રો આ જે ક્વેશ્ચન છે તેનો સાચો જવાબ શું આવશે? આનો સાચો જવાબ આવશે 285 × 45 and 200 × 100. ઓકે, તો એટલે કે ફ્રન્ટની અંદર શું હોય સાઇઝ હોય છે? 285 × 45 અને ટુ વ્હીલમાં પણ આ જ સેમ ટુ સેમ સાઇઝ હોય છે. ઓકે, આગળની સાઈડ અને પાછળની સાઈડ આ પણ સેમ ટુ સેમ સાઇઝ હોય છે 200 × 100 mm. નેક્સ્ટ આપ જોઈએ તો રજિસ્ટ્રેશન માર્ક એક્ઝિબિટ એટ ધ રિયર ઓફ ધ ટ્રાન્સપોર્ટ વ્હીકલ શેલ બી એફિક્સ ટુ ધ વ્હીકલ ઓન ખાલી જગ્યા સાઈડ. એટલે કે આ રજિસ્ટ્રેશન માર્ક જે છે કઈ જગ્યાએ જે છે લગાડવામાં આવતું હોય છે? ઓકે, રિયરની અંદર. તો અલગ અલગ ઓપ્શન છે કે ભાઈ રાઇટ હેન્ડ સાઈડ છે, લેફ્ટ હેન્ડ સાઈડ છે, બોથ સાઈડ કે નન. આ જે ક્વેશ્ચન છે તેનો સાચો જવાબ શું આવશે? રાઇટ હેન્ડ સાઈડ જે છે લગાડવામાં આવતું હોય છે. નેક્સ્ટ આપ જોઈએ તો રજિસ્ટ્રેશન માર્ક જે છે શેલ બી પેઇન્ટેડ ઓન ખાલી જગ્યા બોડી ઓફ વ્હીકલ ઇન કેસ ઓફ ટ્રાન્સપોર્ટ વ્હીકલ. તો ટ્રાન્સપોર્ટ વ્હીકલ હોય તો કઈ સાઈડ જે છે તે પેઇન્ટ કરવામાં આવતું? ઓકે, તો આગળ આપણે જોઈએ તો નંબર પ્લેટ હતી અહીંયા પેઇન્ટ કઈ સાઈડ કરવાનો હોય છે? તો શું આવશે કે ભાઈ બોથ સાઈડ એટલે કે રાઇટ સાઈડ અને લેફ્ટ સાઈડ બંને સાઈડ જે છે તે પેઇન્ટ કરવાનું હોય છે. નેક્સ્ટ આપ જોઈએ તો ઓલ ટ્રાન્સપોર્ટ વ્હીકલ નંબર પ્લેટ ખાલી જગ્યા કલર ટેક્સ એન્ડ ખાલી જગ્યા બેકગ્રાઉન્ડ. ઓકે, તો જેટલામાં ટ્રાન્સપોર્ટ વ્હીકલ જે છે તેની નંબર પ્લેટ જે છે કયા ટેક્સ કયા કલરના હોય છે અને બેકગ્રાઉન્ડ કયા કલરનો હોય છે? તો મિત્રો આપણે ખબર છે કે ભાઈ જે છે બ્લેક ટેક્સ હોય છે અને યલો બેકગ્રાઉન્ડ હોય છે. ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ આપણે જોઈએ તો આના પછીનો ક્વેશ્ચન. ઓકે મિત્રો, તો આ અલગ અલગ 20 ક્વેશ્ચન્સ હતા મિત્રો. તો આ 20 ક્વેશ્ચન્સમાંથી તમારા કેટલાક પ્રશ્નો જે છે સાચા પડી જશે તે પણ કોમેન્ટમાં જરૂર જણાવશો.
અને મિત્રો તમારા બીજા કોઈ પણ સજેશન હોય તો પણ કોમેન્ટ જણાવશો. ઓકે મિત્રો, આપણા બધાનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો વધારે માહિતી માટે તમે અમારો બ્લોગ છે kalpeshsonagra.blogspot.com આની પણ મુલાકાત લઈ શકો છો, અથવા તો edu4k.in જે છે તેની પણ મુલાકાત લઈ શકો છો. અને મિત્રો અમારી ટેલિગ્રામ ચેનલ છે ગુજરાત ઓલ્ડ યોજના, તેમાં પણ જોડાઈ જશો. જ્યારે પણ નવી કંઈ પણ અપડેટ આવશે તમારા સુધી પહોંચતી રહેશે. ઓકે મિત્રો, આપનો બધાનો ખૂબ આભાર. થેન્ક્સ ફોર વિડીયો. હેવ અ નાઇસ ડે.